વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિશ તમારું ફરી સ્વાગત કરું છું. આપણી આજની કામની વાતનો વિષય છે કેપિટલ ગેઇન ટેક્સ વિશે, કે કઈ રીતે આપણે તેને બચાવી શકીએ છીએ અથવા તો કઈ રીતે 100% તેમાંથી બચી શકીએ છીએ. સૌથી પહેલા તો આપણે જાણી લઈએ કે આ કેપિટલ ગેઇન શું છે. તો જ્યારે પણ આપણે મૂવેબલ કે ઇમૂવેબલ પ્રોપર્ટી જે હોય છે, તે પછી સ્ટોક હોય, રિયલ એસ્ટેટ પ્રોપર્ટી હોય કે પછી કિંમતી ધાતુ હોય, આનું આપણે વેચાણ કરીએ છીએ અને તેમાંથી નફો કમાઈએ છીએ તો તે કેપિટલ ગેઇન કહેવામાં આવે છે. અને જ્યારે આપણે આ કેપિટલ ગેઇન કમાઈએ છીએ ત્યારે આપણો અઘોષિત ભાગીદાર એટલે કે સરકાર સૌથી પહેલા આપણી પાસે ટેક્સ માંગે છે, જેને આપણે કેપિટલ ગેઇન ટેક્સ કહીએ છીએ. એવું નથી કે દરેક એસેટમાં ટેક્સ લાગે છે. જે પર્સનલ ઇમ્પેક્ટ વાળી એસેટ હોય છે, જેમ કે આપણા કપડાં છે, ફર્નિચર છે અથવા તો મોટરકાર છે, આ બધાને આપણે વેચાણ કરતી વખતે પ્રોફિટ કમાઈએ છીએ તો તેના ઉપર કોઈ ટેક્સ લાગતો નથી. મોટરકારને એ બધામાં તો આમ પણ આપણને પ્રોફિટ થવાનો નથી હોતો, પરંતુ કદાચ તમે જૂની મોટરકાર લીધેલી છે અને તેને વધારે કિંમતમાં ફરી વેચો છો તો પણ તમારે કોઈ કેપિટલ ગેઇન તેમાં ચૂકવવાનો થતો નથી હોતો. પરંતુ જો તમારી પાસે કોઈ કિંમતી ધાતુ છે અથવા તો કોઈ એવા પથ્થરો છે, તમારી પાસે ડ્રોઈંગ છે અથવા તો સ્કલ્પચર છે, જેમ કે કોઈ ખૂબ જૂની મૂર્તિ તમારી પાસે હોય અને તે તમે વેચો છો તો તમારે તેના ઉપર કેપિટલ ગેઇન ટેક્સ આપવાનો થાય છે. હવે આપણે વાત કરીએ કે જ્યારે એગ્રીકલ્ચર લેન્ડને વેચવામાં આવે છે ત્યારે કઈ રીતે કેપિટલ ગેઇન ટેક્સ લાગે છે. ઇન્કમ ટેક્સ એક્ટની જોગવાઈ પ્રમાણે જો કોઈ ગામની વસ્તી 10,000 કરતા ઓછી છે, એ ગામની જમીનના વેચાણમાંથી જે કેપિટલ ગેઇન લાગે છે તે સંપૂર્ણ ટેક્સ ફ્રી હોય છે. પરંતુ જો 10,000 કરતા વધારે છે તો તેને પણ 3 કેટેગરીમાં વહેંચવામાં આવે છે. જો 10,000 થી 1 લાખની વસ્તી છે અને તેનું મ્યુનિસિપલ કોર્પોરેશનની બાઉન્ડ્રી કરતા 2 કિલોમીટર કરતા વધારેનું અંતર છે તો તે પણ ટેક્સ ફ્રી હોય છે. જો ગામની વસ્તી 1 લાખ થી 10 લાખની વચ્ચે છે અને મ્યુનિસિપલની બાઉન્ડ્રી જે હોય છે તેના કરતા 6 કિલોમીટર દૂર છે તો તે પણ ટેક્સ ફ્રી હોય છે. અને જો 10 લાખ કરતા વધારે વસ્તી છે તો આ અંતર 8 કિલોમીટર કરતા વધારે હોવું જરૂરી છે. અહીંયા આપણને ડિસ્ટન્સના જે આંકડા જોવા મળે છે તે હવાઈ અંતર છે, એટલે કે એરિયલ ડિસ્ટન્સ છે. એટલે કે આ બાઉન્ડ્રીથી આકાશી માર્ગે જે તમારી જમીનનું અંતર હોય છે તે અહીંયા ધ્યાનમાં લેવામાં આવે છે. હવે આપણે કેપિટલ ગેઇનના પ્રકારોની વાત કરીએ તે પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, કારણ કે આપણે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, આ વિડીયોની જેમ ટેક્સેશન હોય કે પછી ઇન્સ્યોરન્સ હોય, આ દરેક વિશે રસપ્રદ માહિતી આપતા વિડીયો આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ. તેથી તમે બેલ આઇકન ઉપર ક્લિક કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું છે તો નવા વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હવે આપણે મૂળ મુદ્દાની વાત કરીએ અને વાત કરીએ કે કેપિટલ ગેઇનના પ્રકારો વિશે, જેમાં મુખ્યત્વે 2 પ્રકાર છે. એક તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અને બીજું લોંગ ટર્મ કેપિટલ ગેઇન. જ્યારે તમે સ્ટોકનું વેચાણ 1 વર્ષની અંદર જ કરી દો છો ત્યારે તમારે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન આપવાનો થાય છે. અને પ્રોપર્ટી માટે આ પીરિયડ 2 વર્ષ છે, એટલે કે પ્રોપર્ટી ખરીદીને 2 વર્ષની અંદર જ તમે તેનું વેચાણ કરી દો છો તો તમારે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન લાગે છે. લોંગ ટર્મ કેપિટલ ગેઇન આનાથી વિરુદ્ધ છે. સ્ટોક માર્કેટમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને હોલ્ડિંગ પીરિયડ તમારો 1 વર્ષ કરતા વધારે છે તો તે લોંગ ટર્મ કેપિટલ ગેઇનની શ્રેણીમાં આવી જાય છે. પ્રોપર્ટીના કિસ્સામાં જો તમારો હોલ્ડિંગ પીરિયડ 2 વર્ષ કરતા વધારે છે તો તે લોંગ ટર્મ કેપિટલ ગેઇન કહેવામાં આવે છે. હવે ટેક્સ રેટની વાત કરીએ તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં સ્ટોક અને પ્રોપર્ટી એમ બંનેમાં અલગ અલગ ટેક્સ લાગતો હોય છે. એટલે કે સ્ટોકમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનનો રેટ 15% છે, જ્યારે પ્રોપર્ટીમાં તમારા ટેક્સ સ્લેબ પ્રમાણે તેમાં ટેક્સ લાગે છે. તમે જો 10% ટેક્સ સ્લેબમાં આવતી હોય તમારી બીજી બધી ઇન્કમ થઈને, એવા કિસ્સામાં તમારે પ્રોપર્ટી પર પણ તે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન છે તે 10% જ આપવો પડે છે. અને જો તમે 30%ના સ્લેબમાં આવતો હો તો 30% આપવો પડે છે. હવે આપણે લોંગ ટર્મ કેપિટલ ગેઇનમાં ટેક્સ રેટની વાત કરીએ તો સ્ટોક માર્કેટમાંથી જે તમે ગેઇન કમાવશો તો તેમાં 1 લાખ સુધી તો તમારે કોઈ ટેક્સ આપવાનો થતો નથી, પરંતુ 1 લાખની ઉપરનો જે ગેઇન હોય છે તેની ઉપર તમારે 10% ટેક્સ આપવાનો થાય છે. પ્રોપર્ટી સેલના કિસ્સામાં આ રેટ 20% થઈ જાય છે, પરંતુ સાથે સાથે અહીંયા તમને ઇન્ડેક્સેશનનો લાભ પણ મળે છે. ઇન્ડેક્સેશન વિશે આપણે આગળ ડિટેલમાં ચર્ચા પણ કરવાના છીએ. તે પહેલા આપણે વાત કરીએ કે આપણે સ્ટોક માર્કેટમાંથી આપણને જે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન થાય છે તેને બચાવવા માટે આપણે શું કરી શકીએ છીએ. તો આના માટે ખૂબ પ્રચલિત રીત છે ટેક્સ લોસ હાર્વેસ્ટિંગ સ્ટ્રેટેજી. આ સ્ટ્રેટેજી પ્રમાણે જો તમે કોઈ વર્ષમાં કોઈ તમારો ખૂબ સારો એવો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન હોય અને અમુક ઇન્વેસ્ટમેન્ટ એવા હોય કે જેનો ભાવ વધતો જ ન હોય ને એકદમ બેસી ગયો હોય, જેમ કે અત્યારે જે અનિલ ધીરુભાઈ અંબાણી ગ્રુપની અમુક કંપની છે તેના શેર તમારી પાસે છે અને તેના ભાવ વધવાની કોઈ શક્યતા ન હોય, તો તેવા જે બધા સ્ટોક હોય છે તેનો તમે લોસ બુક કરીને તમે જે પ્રોફિટ થયેલો છે તેની સામે તેને સેટઅપ કરી શકો છો. અને આ રીતે પોતાનું જે ટેક્સનું બર્ડન હોય છે તે ઘણું બધું ઓછું થઈ જાય છે, કારણ કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનની જે ગણતરી થાય છે તે નેટ પ્રોફિટના આધારે થાય છે. એટલે કે તમારા પ્રોફિટની સામે તમારો લોસ તેમાં બાદ થાય છે. બિટકોઇન ને એ બધામાં આનાથી વિરુદ્ધ હોય છે. તેમાં તમારે જે પ્રોફિટ થયેલો હોય છે તેના ઉપર તમારે નેટ 30% ટેક્સ આપવો પડે છે. તેમાં લોસ કોઈ બાદ થતો નથી, પરંતુ અહીંયા આપણને જે લોસ થયેલો હોય છે તે પ્રોફિટ સામે બાદ મળી જાય છે. ત્યાર પછી કેપિટલ ગેઇનને ઓછો કરવા માટેની રીતમાં બીજા નંબર ઉપર આવે છે કે આપણે પ્રોપર્ટી ખરીદતી વખતે અમુક પ્રકારના એક્સપેન્સ થતા હોય છે, જેમ કે આપણે ગુજરાતમાં 5% જેવી સ્ટેમ્પ ડ્યુટી લાગે છે. ત્યાર પછી દસ્તાવેજ જો લેડીઝના નામે ન હોય અથવા તો લેડીઝની સાથે જેન્ટ્સનું નામ હોય તો પણ તેમાં રજીસ્ટ્રેશન ફી લાગે છે, જે લગભગ 1% જેવી હોય છે. સાથે સાથે આપણે જે દસ્તાવેજ કરતા હોઈએ છીએ તેની વકીલ ફી પણ સારી એવી લાગે છે. બ્રોકરેજ પણ અત્યારે 0.5 થી 1% જેટલી ચાલે છે. આથી ઓવરઓલ આપણી 6 થી 7% જેટલી કોસ્ટ તો ઓછામાં ઓછી લાગતી જ હોય છે. આથી આ કોસ્ટને પણ આપણે ડિડક્ટ કરવા માટે ક્યારેય ભૂલવું ન જોઈએ. ત્યાર પછીનો સૌથી મોટો બેનિફિટ છે ઇન્ડેક્સેશન બેનિફિટ બાબતે, જેને આપણે એક ઉદાહરણ દ્વારા સમજવાના છીએ.
જેમાં મનોજ નામનો એક વ્યક્તિ 10/3/2018 ના રોજ એક પ્રોપર્ટી ખરીદે છે જેની કિંમત 1 કરોડ છે અને આ પ્રોપર્ટીને 20 માર્ચ 2023 1,70,00,000 જેટલા ઊંચા ભાવે તે વેચી દે છે. આમ અહીંયા મનોજ 70 લાખ જેટલું ઊંચું વળતર મેળવે છે, પરંતુ મનોજ અહીંયા 70 લાખ ઉપર ટેક્સ ભરવાનો નથી થતો કારણ કે અહીંયા હોલ્ડિંગ પીરિયડ તેનો 5 વર્ષ છે. આથી તે લોંગ ટર્મ કેપિટલ ગેઇનની શ્રેણીમાં આવી જાય છે. આથી તેને ઇન્ડેક્સેશનનો બેનિફિટ પણ મળે છે. ઇન્ડેક્સેશન બેનિફિટમાં સરકાર દ્વારા જે CII એટલે કે કોસ્ટ ઇન્ફ્લેશન ઇન્ડેક્સ જાહેર કરવામાં આવે છે તો એ દરે આપણી પ્રોપર્ટીની કોસ્ટિંગ પણ વધતી હોય છે અને તે કોસ્ટ આપણે મજરે લઈ શકીએ છીએ જ્યારે આપણે કેપિટલ ગેઇન ભરવાનો થાય છે. સરકાર દ્વારા આ ઇન્ડેક્સ દર વર્ષે જાહેર કરવામાં આવે છે. તમે આ કોષ્ટકમાં છેલ્લા 7 વર્ષનું ઇન્ડેક્સ જોઈ શકશો. હવે આના આધારે આપણે કેલ્ક્યુલેશન કરીશું કે મનોજે કેટલો કેપિટલ ગેઇન ભરવાનો થશે. હવે અહીંયા મનોજની સેલ પ્રાઇસ 1,70,00,000 છે. તેમાંથી આપણે કોસ્ટ બાદ કરીએ તો 1 કરોડની કોસ્ટિંગ છે. આ પ્રોપર્ટી તે 2022-23 ના ફાઇનાન્શિયલ યરમાં વેચે છે. આથી 22-23 નું ઇન્ડેક્સેશન 331 છે અને આ પ્રોપર્ટીની ખરીદી તેની 17/18 ની છે જે 272 તેનો CII હતો. આથી 331 ના છેદમાં 272 ગણીને તેને 1 કરોડ વડે આપણે ગુણાકાર કરીશું તો આપણી કોસ્ટિંગ 1,21,69,118 આવે છે. આ મનોજે 2018 માં જે પ્રોપર્ટી 1 કરોડમાં ખરીદેલી તેની અત્યારની કોસ્ટિંગ 1,21,00,000 જેટલી તેને મળે છે. આથી આ ગણતરી પ્રમાણે તેનો નેટ LTCG 48,30,882 રૂપિયા આવે છે. તેના ઉપર તેને 20% ટેક્સ ભરવાનો થશે જેની ચર્ચા આપણે આગળ કરેલી. આથી 9,66,176 રૂપિયા મનોજે ટેક્સ ભરવાનો થાય છે. અહીંયા આપણે જોઈશું કે મનોજે 20/3/2023 પોતાના જે પ્રોપર્ટી છે તેને વેચેલી છે. આથી જો 10 દિવસ તે ખમી જાત તો તેને નવા ઇન્ડેક્સેશનનો લાભ મળવાનો હતો જે 2023-24 માં 348 હતો. આથી હવે આપણે ગણતરી કરીએ કે જો મનોજ 1/4/2024 પોતાની પ્રોપર્ટી વેચત એટલે કે માત્ર 10 દિવસ પછી જ દસ્તાવેજ કરાવત તો તેને કેટલો બેનિફિટ થઈ શકવાનો હતો. તો અહીંયા સેલ વેલ્યુ તો 1,70,00,000 જ છે, પરંતુ કોસ્ટિંગમાં જે તેની કોસ્ટિંગ 1 કરોડની છે તેના 348 ની છેદમાં 272 આવશે કારણ કે અહીંયા વર્ષ ફરી જવાના કારણે 2023-24 ના જે ઇન્ડેક્સેશન છે 348 તે પ્રમાણે તેની ગણતરી કરીશું તો 1,87,94,118 રૂપિયા તેની કોસ્ટિંગ આવે છે જે પહેલા કરતા લગભગ 6 લાખ જેટલી વધારે છે. આથી તેનો કેપિટલ ગેઇન પણ 6 લાખ જેટલો ઘટી જવાનો છે. આથી નવો કેપિટલ ગેઇન 42,05,882 રૂપિયા જ આવે છે. આ પ્રમાણે જો આપણે LTCG ટેક્સની ગણતરી કરીએ તો તે 8,41,176 આવે છે જે પહેલાના કેસ કરતા અત્યારે 1.25 લાખ જેટલો તેને બેનિફિટ થઈ શકવાનો છે. આથી હંમેશા તમારે એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે જો તમે માર્ચમાં પ્રોપર્ટી વેચી રહ્યા હો તો માર્ચની જગ્યાએ તેને એપ્રિલમાં વેચો. આ જ લોજિક તમે જ્યારે પ્રોપર્ટી ખરીદો છો ત્યારે પણ લાગુ પાડો. જ્યારે તમે એપ્રિલમાં તમે કોઈ નવી પ્રોપર્ટી ખરીદવા માંગો છો તો 1 મહિનો વહેલા જ તમે માર્ચમાં જ ખરીદો લો જેથી તમને ઓછા ઇન્ડેક્સેશનનો લાભ મળે અને તમારી પ્રોપર્ટી 1 વર્ષ વધારે જૂની ગણાશે અને ભવિષ્યમાં જ્યારે તમે તેને વેચવા માંગશો ત્યારે ઓછો કેપિટલ ગેઇન લાગશે. પરંતુ આ ટ્રીક તો જ કામમાં આવશે જો સામેવાળો વ્યક્તિ JK ફિનટેકનો વ્યુઅર નહીં હોય તમારી જેમ. કારણ કે જો તે JK ફિનટેકનો વ્યુઅર હશે તો તેને પણ આ ટ્રીકની ખબર પડી ગઈ છે. કારણ કે આ ટ્રીકથી તમને જે ફાયદો થવાનો છે તે સામેવાળાનું નુકસાન જ છે, પરંતુ તે વ્યક્તિ આ વિડીયો જોયો નથી અથવા તો પોતાના CA ની સલાહ નથી લીધી તો પછી તે તમને કોઈ નડવાનું નથી. ત્યાર પછી ચોથો ફાયદો છે લોસ સેટઅપ અને કેરી ફોરવર્ડ બાબતે. ઘણી વખત આપણે લોંગ ટર્મ કેપિટલ ગેઇનમાં ઇન્ડેક્સેશનનો જે લાભ મળે છે તેના કારણે આપણે પ્રોપર્ટીની ભાવ ખૂબ વધી જતો હોય છે એટલે કે કોસ્ટિંગ ખૂબ વધી જતી હોય છે. આથી આપણે ઓન પેપર લોસ પણ આવે છે. આથી આ લોસનો ઉપયોગ આપણે ભવિષ્યમાં કોઈ ગેઇન થાય છે તેને સેટઅપ કરવા માટે પણ કરી શકીએ છીએ. પ્રોપર્ટીની સાથે સાથે આપણે સ્ટોક માર્કેટમાં પણ જે નુકસાન થાય છે તે STCG હોય કે પછી LTCG હોય આ બંનેમાં જે નુકસાન થતું હોય છે તેને પણ આપણે ભવિષ્યમાં જે ગેઇન થવાનો છે તેની સાથે સેટઅપ કરી શકીએ છીએ. પરંતુ અહીંયા બે બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે. એક તો જે લોંગ ટર્મ કેપિટલ લોસ હોય છે તે લોંગ ટર્મ કેપિટલ ગેઇન સામે જ આપણને સેટઅપ મળે છે અને બીજું શોર્ટ ટર્મ કેપિટલ લોસને આપણે LTCG અને STCG એમ બંને સામે આપણે સેટઅપ લઈ શકીએ છીએ. આજે આપણને જે લોસ થયેલો છે તે 8 વર્ષ સુધી આપણે તેને કેરી ફોરવર્ડ પણ કરી શકીએ છીએ. આથી આવતા 8 વર્ષ સુધી આપણે કોઈ ગેઇન થવાનો છે તો તેને પણ આપણે સેટઅપ કરી શકીએ છીએ. પરંતુ એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે તમે તમારા રિટર્ન જો ડ્યુ ડેટમાં ભરેલા છે તો જ તમે તેને કેરી ફોરવર્ડ કરી શકશો. જો ડ્યુ ડેટ તમે ચૂકી જશો રિટર્ન ભરવાની તો પછી તમે કોઈ પણ લોસ કેરી ફોરવર્ડ નથી કરી શકવાના. આથી હંમેશા પોતાના રિટર્નને ડ્યુ ડેટમાં જ ભરો. હવે ત્યાર પછીનો બેનિફિટ છે સેક્શન 54 નો જે ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. જ્યારે તમે કોઈ પ્રોપર્ટી વેચીને લોંગ ટર્મ કેપિટલ ગેઇન કરેલો હોય અને તેના જે સેલ ડેટ છે તેનાથી 1 વર્ષ પહેલા અથવા તો 2 વર્ષ પછી આ જે કેપિટલ ગેઇન થયેલો છે તેને કોઈ અન્ય પ્રોપર્ટીમાં રોકો છો તો એ તમારો સંપૂર્ણ ટેક્સ ફ્રી થઈ જાય છે. અને જો તમે કોઈ નવી હાઉસ પ્રોપર્ટીનું કન્સ્ટ્રક્શન કરવા માંગો છો તો તમને આ ટાઈમ લિમિટ 3 વર્ષની મળે છે. એટલે કે તમારી સેલ ડેટથી 3 વર્ષની અંદર તમે નવું કન્સ્ટ્રક્શન કરો છો તો તમારો સંપૂર્ણ લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ ફ્રી થઈ જાય છે. આ સેક્શનમાં તમને બીજી પણ એક રાહત આપવામાં આવે છે કે જો તમે 2 વર્ષમાં નવું ઘર ખરીદવા સમર્થ ન હો અથવા તો 3 વર્ષ સુધી તમે કન્સ્ટ્રક્શન પૂરું ન કરી શકો તેવા કિસ્સામાં જે લોંગ ટર્મ કેપિટલ ગેઇનની અમાઉન્ટ હોય છે તેને ITR ભરવાની ડ્યુ ડેટની પહેલા જ તમારે એક કેપિટલ ગેઇન એકાઉન્ટ સ્કીમ અંતર્ગત બેંકમાં એક ખાતું ખોલાવવાનું થાય છે જે લગભગ બધી જ નેશનલાઇઝ બેંકમાં ખોલવામાં આવતું હોય છે. આ ખાતામાં લોંગ ટર્મ કેપિટલ ગેઇનની અમાઉન્ટ તમારે જમા કરી દેવી પડે છે અને ત્યાર પછી તમે જ્યારે ચાહો ત્યારે તમે આ અમાઉન્ટ ઉપાડીને
તેનું નવું ઘર ખરીદી શકો છો અથવા તો તેનો કન્સ્ટ્રક્શનમાં પણ ઉપયોગ કરી શકો છો. સેક્શન 54 માં બીજી બે કન્ડિશન પણ છે જે ફૂલફિલ થવી ખૂબ જરૂરી છે. જ્યારે તમે નવું કન્સ્ટ્રક્શન કરો છો અથવા નવું ઘર ખરીદો છો તેનું તમારે હોલ્ડિંગ ઓછામાં ઓછું 3 વર્ષ રાખવું પડે છે. એટલે કે નવા ઘરને 3 વર્ષ સુધી તમે વેચી નથી શકતા, અને જો વેચો છો તો આ સેક્શનમાં તમે જે લાભ લીધેલો હોય તે તમારે ફરી ટેક્સ સરકારને ભરપાઈ કરી દેવો પડે છે. સેક્શન 54 માં બીજી કન્ડિશન એવી છે જે થોડીક અટપટી છે, આથી ધ્યાનથી સાંભળજો કે જ્યારે તમે પ્રોપર્ટી સેલ કરો છો અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન કમાવશો ત્યારે અન્ય તમારી પાસે એક જ મકાન હોવું જોઈએ આ નવા મકાન સિવાયનું, તો જ તમે આ 54 નો ઉપયોગ કરીને તેનું ઇન્વેસ્ટમેન્ટ નવા મકાનમાં કરી શકો છો. આ ઉપરાંત આની સેલની ડેટ પછી 2 વર્ષ સુધી કોઈ આ નવા મકાન સિવાયનું કોઈ નવું મકાન બીજું ખરીદી નથી શકતા અને 3 વર્ષ સુધી કોઈ નવું કન્સ્ટ્રક્શન નથી કરી શકતા. આમ જો આ બેમાંથી કોઈ પણ એક પણ કન્ડિશન તમે ફૂલફિલ નથી કરતા તો સેક્શન 54 માં જે તમે લાભ લીધેલો હોય છે ટેક્સ એક્ઝમ્પશનનો તે સરકારને પરત કરી દેવો પડે છે. મને આશા છે કે કેપિટલ ગેઇન વિશેના તમારા મોટાભાગના ખ્યાલો સ્પષ્ટ થઈ ગયા છે, અને જો ન થઈ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી પણ શકો છો. તેનો જલ્દીમાં જલ્દી જવાબ આપવા માટે પ્રયત્ન કરીશ. તમને પણ જો આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા સ્વજનો અને મિત્રો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય. જે આ વિડીયોનો અને આપણી ચેનલનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપી દો કે જેથી આ વિડીયો અપલોડ થતાની સાથે તમને સરળતાથી નોટિફિકેશન મળી શકશે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.